Subscribe now and press the bell icon. Never miss an update. હેલો, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો દોસ્તો, આપણે દરેક સવારે નાહી ધોઈને માતા તુલસીની પૂજા કરીએ જ છીએ, કેમ કે આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આપણે ત્યાં કહેવામાં આવે છે કે આ ધરતી પર તુલસી માત્ર એક છોડ જ નહીં પરંતુ એક વરદાન છે. તુલસીનો છોડ આયુર્વેદની દ્રષ્ટિએ કે પછી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આપણને ખૂબ જ ઉપયોગી છે. ઘર આંગણામાં રહેલ તુલસીનો છોડ અનેક દૈવીય ગુણોથી ભરપૂર હોય છે. તુલસીના છોડ અંગે ગ્રંથોમાં પણ અનેક વાતો લખાયેલી છે અને તેને ઔષધની ખાણ પણ ગણવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે સંસ્કૃત ભાષામાં તુલસી માતાને હરિપ્રિયા નામથી ઓળખવામાં આવે છે. પૌરાણિક કથા અનુસાર એવું માનવામાં આવે છે કે આ ઔષધિ મૂળથી વિષ્ણુ ભગવાનનું મન સંતાપ દૂર થઈ ગયું હોવાથી તેને હરિપ્રિયા તરીકે ઓળખાય છે. શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે તુલસીના મૂળમાં 4 તીર્થધામ હોય છે તથા તેના મધ્ય ભાગમાં દેવી દેવતાનો વાસ હોય છે. તુલસીના ઉપરના ભાગમાં વેદો હોય છે, તેથી દરરોજ તુલસીના દર્શન કરવા જ જોઈએ. આમ કરવાથી આપના બધા મુશ્કેલીઓ અને પાપો દૂર થાય છે. આ ઉપરાંત તુલસીની પૂજા કરવાથી મોક્ષ પ્રાપ્ત પણ થઈ જાય છે. દેવોની પૂજા હોય, શ્રાદ્ધ હોય અને કોઈ પણ દેવી દેવતાને ભોગ ચડાવવાનો થતો હોય તો તુલસીના પાન અવશ્ય મૂકવા જોઈએ. અને હા, ભગવાન વિષ્ણુને કોઈ ભોગ નહીં ધરાવો તો પણ ચાલશે, પણ એક તુલસીનો પાન ચડાવો તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. તુલસી પાનથી વ્રત, યજ્ઞ, જપ, હોમ, હવન વગેરે કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થઈ શકે છે. સામાન્ય રીતે આપણે તુલસીની તો દરરોજ પૂજા કરવી જ જોઈએ અને તેને જળ ચડાવવું જોઈએ. સવારમાં તુલસી જળ ચડાવતી વખતે જો આ 3 અક્ષરના મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવે તો આપણને અધિક ગણું ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીએ કે એ મંત્ર કેવી રીતે બોલવાનો છે. જ્યારે તુલસીને જળ ચડાવીએ છીએ અને પછી આપણે તુલસીનું પાન તોડીએ છીએ ત્યારે આ 3 અક્ષરના મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ અને તેને એમ જ ના તોડવું જોઈએ. પહેલાં તમારે 2 વાર ચપટી વગાડવી જોઈએ અને ત્યારબાદ જ બોલવા જોઈએ આ મંત્ર. તો પહેલો મંત્ર છે ઓમ સુભદ્રાય નમઃ. ઓમ સુભદ્રાય નમઃ. અને બીજો મંત્ર છે ઓમ સુપ્રભાય નમઃ. ઓમ સુપ્રભાય નમઃ. ત્યારબાદ તુલસીનું પાન તોડતી વખતે બોલવાનો મંત્ર માતા તુલસી ગોવિંદ હૃદયાનંદ કારિણી નારાયણસ્ય પૂજાર્થે ચિનોમિત્વા નમોસ્તુતે. માતા તુલસી ગોવિંદ હૃદયાનંદ કારિણી નારાયણસ્ય પૂજાર્થે ચિનોમિત્વા નમોસ્તુતે. એટલે કે તુલસી માતા, ચાલો, તમને ગોવિંદ બોલાવે છે, તમે અમારી સાથે ચાલો અને પ્રસાદમાં તમારે બિરાજવાનું છે. આમ આટલું બોલ્યા બાદ જ તમારે તુલસીના પાનને તોડવું જોઈએ અને પછી જ્યારે તુલસીને જળ અર્પિત કરો છો ત્યારે પણ આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. તો તે મંત્ર છે મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધિની આદિ વ્યાધિ હરા નિત્ય તુલસી તવમ નમોસ્તુતે. મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધિની આદિ વ્યાધિ હરા નિત્ય તુલસી ત્વમ નમોસ્તુતે. સવારે તુલસીની પૂજા દરમિયાન આ મંત્ર ઉપરાંત તમારે તુલસીજીને સિંદૂર અને હળદર ચડાવવા જોઈએ. આ ઉપરાંત તુલસીજી ઉપર કાચું દૂધ પણ ચડાવી શકીએ છીએ. આમ કરવાથી આપણા મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ પૂજા વિધિ કર્યા બાદ તમે તુલસીજીના ક્યારે ઘીનો દીવો પણ કરો કે જેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય. આ જ રીતે તમે સાંજે સૂર્યાસ્ત સમયે પણ તુલસીજીને ક્યારે દીવો પ્રગટાવી શકો છો. પરંતુ આ દરેક બાબતમાં એક વાતનું ખાસ ધ્યાન એ રાખવું કે તુલસીના પાનને ભૂલથી પણ ભગવાન શિવને ચડાવવા ન જોઈએ, કેમ કે આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આમ જો તમારા ઘર આંગણામાં તુલસીનો છોડ હોય અને ત્યાં નિત્ય સવાર સાંજ તુલસીની પૂજા થતી હોય તો તમારા ઘરમાં ખરાબ અને નકારાત્મક ઉર્જાનો વાસ થતો નથી અને તમારા ઘરમાં કાયમ માટે સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે તથા તમે અને તમારો ઘર પરિવાર કાયમ માટે સુખ અને સમૃદ્ધ રહી શકો છો. આ ઉપરાંત
એ વાતનું પણ એક ખાસ ધ્યાન રાખવું કે એકાદશી, રવિવાર અને સૂર્ય કે ચંદ્રગ્રહણના દિવસે તુલસીની પૂજા ન કરવી જોઈએ, કેમ કે તે શાસ્ત્રો વિરુદ્ધ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજે અમે જેમ જણાવ્યા પ્રમાણે તુલસીની પૂજા કરવી અને તેમજ તેને જળ અર્પિત કરવા સમયે જે મંત્ર અમે તમને કહ્યો તે મંત્રનું ઉચ્ચારણ કરવું. તો દોસ્તો, આજે આપણે જાણ્યા કે આ તુલસીજીનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે. એટલે કે તુલસી એક છોડ જ નહીં પરંતુ ભગવાનનું દીધેલું એક વરદાન છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.